सदानंदाम्भोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायण मुनि वरनिवेशरमणीयदर्शनं मंदहासरुचिराद्नाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नम ओम श्री हरि कृष्णाय नमो नम ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की, श्री घनश्याम महाराज की जय। बधाई भक्तों ने हेत थी जय स्वामीनारायण। सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्र सागर ग्रंथनी अंदर पूर 11मो ने तरंग 23 એમાં છેલ્લે કથા લખે છે, સ્વામીએ ધોરાજી ગામની અંદર સંતો જ્યાં ગાન કરે છે ને એ સમયે કીર્તનો ગાય છે ત્યારે આકાશમાં દેવતાઓને ઈશ્વરો આવે છે, સમાધિ જેવું આખું વાતાવરણ ખડું થાય છે। સ્વામી એનું વર્ણન કરતાં કરતાં છેલ્લે કહે છે, ભગવાન જ્યારે પોઢવા ગયા ત્યારે સંતોએ મહારાજના ચિહ્નોનું ધ્યાન કરવાની અંદર પોતાની વૃત્તિ જોડી દીધી। એ સમય પછી સ્વામી અચાનક સત્સંગની અંદર મુમુક્ષુને જે વિઘ્ન ન થાય, આપણા જીવનની અંદર ક્યારેય પણ દંભ ન આવે, અભાવ અવગુણ વગેરે ન આવે એ વિષયક સ્વામીએ સ્મૃતિ વસાત વાતો કરી। ત્યાર પછી સ્વામી પાછા તરત મૂળ ચરિત્ર પર આવ્યા, સદગુરુ ગોપાળન સ્વામીના ગુણ સ્વામીએ ગાયા લખ્યા અને ત્યાર પછી સ્વામી કે હવે આગળની વાત જે ચરિત્ર ચાલતું હતું એ કહું છું। ત્યાં તરંગ પૂર્ણ થયું હતું, આજે પૂર 11મું અને તરંગ 24 એમાં સ્વામી લખે છે, મુક્ત મુનિ ઉત્તમ રાજાને કથા સંભળાવે છે। વંદન ધ્યાન હિ કરી કે નાયે સંત સબ તિલક કિને હિ માનસી પ્રેમ ભરે હિ અતંત विष्णु बाल मुकुंद के पूजे जा जथा उपचार स्तोत्र किने सब पाठ ही वंदन किने ते ही वार स्तोत्र किने सब पाठ ही वंदन किने ते ही वार। समग्र संतोए उठीने परस्पर वंदन ध्यान चिंतन कर्यु, पछी स्नान करीने पाछा आवे, तिलक करीने अत्यंत प्रेम थी मानसी पूजा करी, जे उपचार मळ्या तेनाथी सालिग्राम विष्णु अने बालमुकुंदनी पूजा करी, स्तोत्र पाठ कर्या अने परस्पर सौने वंदन कर्या। संतोनी आ रीत परस्पर एकाबीजा प्रत्येनो अहोभाव ये सूचवे छे। संतोनी रीतनी अंदर आवु सहज रहेलू होय छे। संतोमां एवुं होय रात्रे ज्यारे सूवा जाय ने त्यारे बधा ज संतोनी पथारी आगळ संतो पार्षदो जय स्वामीनारायण करीने सूई जाय, થોડું થોડું આ લુપ્ત થતું જાય, પરંતુ
रोज रात्रे बधाज संतोनी पथारीए जईने पार्षदोनी पथारीए जईने जय स्वामीनारायण कहीने पगे लागीने पछी पोतानी पथारीमां सूवा जवुं आवो रिवाज सारा सारा संतोना मंडळमां आजे पण छे। सवारमां जागे त्यारे पूजा थई जाय त्यार पछी दरेकनी पूजाना दर्शन करवा जाए, वेला परवारी गया होय तो बधानी पूजाना दर्शन करीन बधानी पूजामां जई अने वंदन करी पगे लागवानो रिवाज आजे संतोना मंडळनी अंदर छे। कारण ए छे के रात्रे पगे लागीने आपणे संतोना दर्शन करीने सूई गया होईए, संत समुदायमां रहेता होईए, नित्य अमे त्यागी नित्य संतो पार्षदों बधाईने वंदन करीने सूई जईए, आखा दिवस दरमियान आपणाथी कदाच एमनो नानो मोटो अपराध थई गयो होय, आपणे भेगा रहीए छे तो थाय ज, कईक ने कईक नानो मोटो अभाव आवी गयो होय तो रात्रे ज्यारे आपणे पगे लागीए छे त्यारे एनी माफी पण मगाई जाय छे। साथोसाथ रात्रे कदाच आपणा प्राण छूटे तो पण आपणे बधाईना दर्शन करी लीधेला होय। सवारनी अंदर जागीए त्यारे पण अहीं कहे छे समग्र संतोए उठीने परस्पर वंदन अने ध्यान चिंतन कर्युं। आपणा मंडळनी अंदर अमुक संतोना दर्शन बधा बहु घणा बधा संतो छे पण अमुक संतोना दर्शन हुं एवा करुं छुं के आ नियमनी अंदर ए वर्षोथी एक सरखी जेने कोई दिवस क्यारेय पण रात्रे बधाईने पगे लागीने सूई जवुं अने सवारनी अंदर पूजा करीने बधाईना दर्शन करी आवा आवा नियम अमुक संतो केटला वर्षोथी हजु आज दिवस सुधी चूक्या नथी, एवा दर्शन थाय। केटला वर्षोथी आज दिवस सुधी रात्रे बधाईने पगे लागीने पछी सूई जाय, लगभग जाजा एवा होय पण एना दर्शन करवानी रीत आखी नोखीन वर्षोथी एक सरखी। महिमा पण एवो एवा संतोना दर्शन कर्या छे मैं आ मंडळमां ज छे ज आपणी भेगा ज रहे छे, आपणे पण तमे बधाए पण एवा साधुना दर्शन कर्या छे, एवा साधु के पथारीमां ज संत नथी कारण के ओला संत कई काममां होय ने मोड़ा सूवा आवाना होय तो ए पथारीने पण वंदन करीने पछी सूई जता होय। एटलुं नहीं एमने एवी खबर होय के आ दिशामां एक संत सूए छे ने आ दिशामां पथारी करे छे तो ए हजु त्यां पथारी नथी थई अने त्यां आगळ ए संत सूता पण नथी, छतां पण ए दिशानी अंदर पोतानी पथारीएथी गोठण ऊपर बेसीने ए दिशामां पगे लागीने पछी मानसी करीने सूई जाय आवा महिमावंत संतोनी वच्चे मने रहेवानो अवसर छे। अहीं पण छे, अमेरिका में पण छे संतो एवा, देश में पण छे। महिमा जीवंत देखाय कारण पथारी में संत छे त्यारे तो पगे लागे, त्यारे तो दर्शन करी ले पण पथारी में नथी, पथारी पण नथी, हजु एनी पथारी ज नथी पथरानी, पण ए जे दिशा में होय ए दिशानी अंदर वंदन करवू ए केवो महिमा हशे। અને આવું આપણે દર્શન કરીએ ને આપણાથી કદાચ એટલા ઊંચા લેવલે જઈને મહિમા ન સમજી શકાય કોઈ સંત કે ભક્તનો, એવું નહીં કે સંતને જ પાર્ષદને પણ એવી રીતે પગે લાગીને સૂઈ જાય, પાર્ષદને પણ એવી જ રીતે પગે લાગીને સૂઈ જાય, આપણને થાય કે આપણી અંદર એવો મહિમા એટલો જીવંત ન રહ્યો હોય પણ એવાના દર્શન કરીએ ને તો કોક દિવસ તો ટકોરો વાગે કે હારી આ રીત આપણી અંદર હતી ને થોડી લુપ્ત કેમની થઈ ગઈ, ઝાંકતા રાખે પ્રેક્ટિકલ સંતોનું વર્તન આપણને ઝાંકતા રાખે, પ્રેક્ટિકલ ભગવાનના ભક્તોનું વર્તન આપણને ઝાંકતા રાખે। આ સત્સંગ એટલો ઊંડાણવાળો છે કે ખાલી ઉપલક વાતો કરવાથી કશું જ બનતું નથી, આ સત્સંગ એટલો ઊંડાણવાળો છે કે આપણે ઉપલક વાતો હું કરી દઉં તમે સાંભળી લો એનાથી ન થાય એવાના દર્શન કરવા પડે ભગવાનના એવા ભક્તો મહિમાવાળા
पगे लागता होय, दंडवत करता होय, भगवान ने दंडवत करता होय, संत ने करता होय, भक्त ने करता होय, एवा महिमा ने अहो भाव थी करता होय, एनो फायदो थाय, फायदो थाय। अहो भाव थी वंदन करवानु एटलू मोटू फल छे। पंच महापाप ने स्वामी के आ दर्शन तो पंच महापाप ने बाड़ी नाखे। जो अहोभाव थी दर्शन थाय तो भगवान ना दर्शन थाय, भगवान ना संत ना दर्शन थाय, भगवान ना भक्त ना दर्शन थाय, तो एना अनंत जन्म ना पाप बाड़ी नाखे। अहोभाव थी अति गदगद भावे मारा अति मोटा भाग्य छे मने आवा संतो भक्तों नु सानिध्य मळ्यु। महिमा ए दरेक क्रिया में देखाय छे, दरेक क्रिया में, आपड़ी दरेक मुमेंट नी अंदर महिमा झरे। जेम पेलो हाथी चाल्यो जतो होय तो हाथी माथी मद झर्या करे, एम महिमा वाली मूर्ति जे होय ने, जे संत के भक्त, एना एक एक मुमेंट नी अंदर महिमा झर्या करे। एवाना दर्शन करीने शीखवू जोईए, एवाना दर्शन करीने आपड़ा जीवन में एप्लाय करवू जोईए। अहीं कहे छे समग्र संतोए उठीने परस्पर वंदन, हौथी पहेला उठ्या ने એટલે સૌથી પહેલા પરસ્પર શું કર્યા, વંદન કર્યા, ધ્યાન ચિંતન કર્યું, પછી પથારીમાં બેસીને સવારમાં ઉઠીને તરત ભાગવું નહીં, સવારમાં જાગીને સૌથી પહેલાં ભગવાનને હંભારવા, ભગવાનને હંભારીને પછી આપણા મુક્તો જે છે, મોટા મોટા મુક્તો બધાને હંભારવા, આપણા સદગુરુને હંભાળવા, સંતોને હંભારવા, ભક્તો પ્રગટ છે એને હંભારવા, મોટા મોટા જેની અંદરથી આપણને પ્રેરણા મળતી હોય, જેનાથી આપણું જીવન કેળવાતું હોય, એવા સંતો ભક્તોને સવારમાં સંભાળવા, અને સંભાળીને પછી એવાના ચરણોમાં વંદન કરીને પથારી છોડવી, પછી બાથરૂમમાં નાવા જવું, પણ ઓઢેલું માથેથી નાખીને ભાગે, હવારમાં ભગવાનને સંભાળે નહીં, ભગવાનના સંત કે ભક્તને સંભાળે નહીં, એને તો હજુ મહિમા જાગ્યો નથી, હજુ એને સત્સંગની રીતિ આવડી નથી। આપણી રીત એવી છે, પથારીમાં રાત્રે સૂઈ જઈએ ત્યારે બધાય, તમે પરિવારના સભ્યો, અમે સંતો છીએ, અમારી રીતમાં આવે બધાયને જે સમરણ કહીને સૂઈ જવું, તમારી રીતમાં પણ એવું જ કે તમે પરિવારના બધાય સારા સારા પરિવારમાં આવી રીત હોય જ અને હશે જ, પણ ન હોય તો એપ્લાય ઘરમાં વડીલો બધા એકાબીજાને જય સ્વામિનારાયણ, જય સમરણ, ગુડ નાઇટ, ગુડ નાઇટ છે ને એ પછી કરવાનું, પણ જય સમરણ બોલવાનું, આજની રીત પ્રમાણે કહેવાનું ગુડ શુભરાત્રિ, વાંધો નથી, પણ જય સ્વામિનારાયણ કહીને પછી ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, વાંધો નથી, આજની રીત પ્રમાણે થોડું બોલો, એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જય સ્વામિનારાયણ એકાબીજાને કહીને સૂઈ જવું, પગે લાગીને સૂઈ જવું, વડીલો હોય એને પગે લાગીને પછી સૂઈ જવું, સવારમાં ઉઠીએ ત્યારે બધાય ભગવાનને, મુક્તોને, સંતોને, ભક્તોને, જે વડીલોએ તમને સંસ્કાર સારા આપ્યા હોય એવાને બધાને સંભાળીને, માતા પિતાને સંભાળીને પછી પથારી છોડવી, પછી સ્નાન કરવા જવું, સ્નાન કરીને પૂજાપાઠ કરી અને ફરીથી પછી બધાને જય સ્વામિનારાયણ કહેવા, કેવું સરસ એ વાતાવરણ ઘરનું રહે, બધા પરિવારના સભ્યોને કેવું રહે, રાત્રે સૂવે ત્યારે બધા જય સ્વામિનારાયણ કહીને સૂવે, સવારમાં ઉઠે જય સ્વામિનારાયણ કહે, એ વાતાવરણ દિવ્ય બની જ જાય, આત્મીયતાનો સેતુ બની જાય। સંતોની રીતમાં તો આ સહજ, આ આશ્રમની અંદર તો એવું સહજ રહેલું છે। તિલક કરીને સંતો સવારમાં, પછી સ્નાન કરીને તિલક કરીને અત્યંત પ્રેમથી માનસી પૂજા કરવા લાગ્યા। જે ઉપચાર મળ્યા તેનાથી શાલિગ્રામ, વિષ્ણુ અને બાલમુકુંદની પૂજા કરી, જેવા ઉપચારો મળ્યા, જેવા ઉપલબ્ધ હતા એનાથી સંતોએ, શાલિગ્રામ રાખતા હતા સંતો, એની પૂજા કરી, બાલમુકુંદની પૂજા કરી, સ્તોત્ર પાઠ કર્યા પરસ્પર, પછી સૌને વંદન કર્યા। આપણે કેમ સવારમાં આરતી સ્તુતિ કર્યા પછી બધાએ આમ મહારાજના, ગુરુજીના, સંતોના બધાએ પગે લાગીને દર્શન કરે, જે સમણ કહે ને એ સવારની અંદર એવી રીતે દર્શન કર્યા, વંદન કર્યા, શ્રીહરિએ સ્નાન કર્યું, બધો નિત્ય વિધિ પણ કરી લીધો। આજ તો એકાદશી છે, હરિજયંતિનો સમય હોય પછી હજુ તો એકાદશી, ત્રીજો જ દિવસ ચાલે છે, એકાદશી છે, એવું અમૃત સમાન વચન શ્રીહરિએ કહ્યું। આજ તો એકાદશી છે એટલે મજા, એકદમ મજા, શાંતિ, જઠરાગ્નિને શાંતિ, રસોડાના ચૂલાને શાંતિ,
पाचन तंत्र ने शांति, बधाई ने शांति, घर रसोई बनावता हो एने पण शांति। एकादशी छे आज तो घणो मोटो जोरदार मंडप बनाव्यो, तेमा एक हजार तो स्तंभ हता, एक हजार स्तंभ, तेमा महान ने अमूल्य मोतीना तोरण चौतरफ बांध्या हता। बिलोरी जार सो विविध प्रकारा बांध दिए मंडप में सारा, कदली स्तंभ रोपाए लाई, कदली स्तंभ रोपाए लाई, हिंडोलता बीच दीने बंदाई, हिंडोलता बीच दीने बंदाई, श्री हरिता पर बैठे आई, प्रार्थना करे हरिजन जोताई, संत हरिजन की सभा सब बये, बड़े बड़े पूर्वजन आए ते। ते मंडप में विविध प्रकार ने सर्वोत्तम बिलोरी झाड़ बांधी दीदा, केड़ना स्तंभ रोपावी दीदा, एनी वच्चे हिंडोड़ो बंधावी दीदो। धोराजी उत्सव में आवेला बदा हरिभक्तों प्रार्थना करी, तेथी श्रीहरि हिंडोड़ा पर आवीने बैठा। बदा संतो ने हरिभक्तों त्यां सभा भराई, पूरमाथी पण घणा मोटा मोटा माणसो आवीने बैठा। श्रीहरि ने संतो ने पगे लागीने बदा दरबारो पण आवीने बैठा। खूब ज व्यवस्थित रीते ते घणी मोटी शोभा थई। ते सभा में घनी अद्भुत शोभा अपरंपार हती। भगवान आजे ढोलिया उपर नहीं, पलंग उपर नहीं, आजे महाराज हिंडोड़ा पर बिराजमान थया। एवो विशाळ मंडप, एक हजार स्तंभ रोप्या होय केवो विशाळ मंडप हशे, अने एनी अंदर भगवान हिंडोड़ा पर आवीने बिराज्या भक्तोनी प्रार्थना ने लीधे। त्यां आगळना भागमां त्रासा, ढोल, पड़गम, भेरी, तुरई, रणसिंगी, शरणाई, चोगड़िया, नौबत ने नगारा, आटली वस्तु वगाड़वी पड़े। आपणे तो एक बेल छे डंको ने एक बेल, एक दादा डंका पर ने एक दादा बेल पर। जय सद गुरु स्वामी। आटला वगाड़वा वाला क्यांथी लावा, संतोन शीखवू पड़े। चोगड़िया, नौबत ने नगारा वगैरह अनेक प्रकारना वाजिंत्र वागता हता। ए समय संतो पण झांझ अने मृदंग लईने उत्सवना पद बोलवा लाग्या। आ बधु वाजिंत्र ने बधु वागतुं होय ने ताल बधा जे रीते वगाड़ातुं होय एम, एटले वातावरण आखुं दिव्य बनी जाय। भगवान प्रत्यक्ष प्रगट बिराजता एटले दिव्य ज बने, पण ए बधुं वागतुं होय ने एना कारणे वातावरण अति, कोई एवो जीव पापी जीव त्यां आव्यो होय ने तो एनी वृत्ति चोटी जाय भगवानमां। बधा ज भक्तजनों केसरयुक्त चंदन अने फूलहारना मोटा थाळ भरीने लाव्या, श्रीहरिनी मरजी लईने पूजा करवा माटे आव्या हता। ते भक्तोनी साथे मयाराम भट्ट आव्या हता। एमने उमंग भरे अवाजे श्री हरि ने कह्यू, एक वर्ष में 24 एकादशी आवे छे। बहु सरस प्रश्न मयाराम भट्टे पूछ्यो छे। एक वर्ष में 24 एकादशी, वद पक्षनी अने सुद पक्षनी एक एक, एक महीना में बे एकादशी आवे, एटले 12 महीना में 24 एकादशी थई, अने ते बधीज एकादशी कहेवाय छे। बधीज एकादशी 24 तेनी उत्पत्ति क्यांथी थई अमे ते वातने जाणता नथी। एक ज एकादशी 24 रूपे केम थई, अने जो ते बधी एकादशीओ अलग अलग होय तो ते बधाना जुदा जुदा नाम कहो। मयाराम भट्टे जिज्ञासावाळो प्रश्न पूछ्यो छे। आपणने पण 24 एकादशी मयाराम भट्टना प्रश्नथी जाणवा मळशे। एक एकादशीना 24 स्वरूपो थया छे के 24 एकादशीओ जुदी छे? एक ज एकादशी जो 24 रूपे थई छे तो केम थई, एनु शुं कारण, एनी उत्पत्ति केवी रीते थई, अने जो बधी अलग अलग छे तो बधाना नाम जुदा जुदा को? हे प्रभु, दो पक्ष के दो देव जो पूजावे दे कहोते भिन्न भिन्न फल तो ही के कहो तुम प्रभु।
एकादशी हम करत है संतरु हरि जन जो, एकादशी हम करत है संतरु हरि जन जो, व्यक्ति नहीं जानत है पक्ष पक्ष की सो, व्यक्ति नहीं जानत है पक्ष पक्ष की सो। मयाराम भट्टे आपने काम लगे वो प्रश्न पूछो, आपने जोईने ज प्रश्न पूछो। मयाराम भट्ट तो सारू जानवा वाला था, छता पण आपने जोईन भट्टजीए प्रश्न पूछो। अमे संतो हरिभक्तो बद्दा एकादशी नु व्रत करीए छे, पण हरेक पखवाड़ियानी एकादशी नी विगत अमे जानता नथी। आपणे एकादशी ना व्रत तो करीए ज छे ने, पण पंदर दिवसे जे जे एकादशी आवे छे, सफला एकादशी, योगिनी एकादशी, बधाय नाम आवे ने, पवित्रा एकादशी, जड़जीलनी एकादशी, देवपोटी एकादशी, आ बधी एकादशी जे अलग अलग छे, ए बधी एकादशीओ जे छे ए बधी एकादशीओनु व्रत तो अमे बधाय करीए छे, पण ए हरेक पखवाड़ियानी एकादशीनी विगत अमे जाणता नथी। केम एनुं नाम सफला पड्युं, केम एनुं नाम पवित्र एकादशी पड्युं, ए एकादशी करवाथी कोने शुं फळ थयुं? आपनी मूर्तिनो जे पूजा विधि होय ते कहो, आपनाथी कोई अधिक नथी, माटे आप निसंशय थईने ते विधिने कहो। प्रभु ए एकादशीना कोई देवता होय के एकादशीना कोई ईश्वर होय तो अमे तो तमाराथी पर कशुं जाणता ज नथी, अमे तमाराथी अधिक कशुं समजता नथी। तमारे अमने जे केवुं होय ए तमे निशंकपणे कहो, अमे तो बधुं तमने ज जाणीए छीए। श्री सहजानंद स्वामी श्रीहरिए कह्युं, एकादशीनी बधी विगतनी रीत पद्म पुराणमां कही छे, ए प्रमाणे हूँ तमने प्रेमथी कहुं छुं। महाराजनी एक खासियत हती, पोते परब्रह्म होवा छतां पण पूर्वे व्यास भगवानना करेला शास्त्रोना प्रमाणथी ज श्रीजी महाराज वातो करता। व्यास भगवानना वचन ने कोई रीते बाध न आवे अने व्यास भगवाननुं वचन प्रमाणित थाय एवो ज श्रीजी महाराजनो प्रयत्न दरेक वातमां होय। शास्त्रनुं प्रमाण लईने वात करे, पोते भगवान होवा छतां पण, कारण के शास्त्रनी वात छे ने एने कोई नकारी न शके। भगवान छे छता पण ए आपणने समझावे छे के आपणे जे कोई वात कोईने समझावा मांगता होय तो शास्त्रना प्रमाणे सहित वात करवी। एमां पण भगवान व्यासना वचनमां भगवान श्रीहरि के अमने विश्वास छे, व्यासना वचन अमने मान्य छे, एवुं पद्म पुराण एमां कथा कीधी छे। महाराज कहे छे, हूँ ए पद्म पुराणमां जे कथा कीधी छे ए प्रमाणे कहूँ छूं। जे संतो उत्सव करता हता, वाजिंत्र वगाड़ता हता, ते बधा श्रीहरि जे वात कहे छे एने सांभळवा तत्पर थई गया। बधाईने उत्साह आव्यो कि महाराज पोते 24 एकादशीनी वात करे तो सांभळवी ज छे। आपणने बधाने एम थाय 24 एकादशीनुं वर्णन आखुं आवशे, 24 एकादशीनुं महात्म्य आपणे क्यारेय सांभळ्युं ना होय पूरेपूरुं, एवुं 24 एकादशीना नाम, उत्पत्ति, एनुं महात्म्य, एनुं फळ बधुंय महाराज कहेवाना छे। तत्पर थई गया बधा सांभळवा। आपणा सत्संगना मुख्य आचार्य तो सद्गुरु रामानंद स्वामी छे, श्रीजी महाराजे शुरू कर्युं। आपणा सत्संगना मुख्य आचार्य तो सद्गुरु रामानंद स्वामी छे, जेने श्रीकृष्ण भगवाने पोताना प्रिय सखा कर्या हता, ते उद्धवजीए ज रामानंद स्वामी रूपे अवतार धर्यो हतो। अनंत जीवोनो उद्धार करनारा अमारा गुरु रामानंद स्वामी हता। तेओ श्रीकृष्ण भगवान ने प्रसन्न करवा माटे उत्साह ने हरख थी एकादशीनुं व्रत करता हता। श्रीजी महाराजनी एक बहु मोटी आ एक थीम कहेवाय, रीत कहेवाय, आपणी प्रेरणा माटे करेली रीत। सद्गुरु मुक्तानंद स्वामीए पण आपणी प्रेरणा माटे अपनावेली रीत, सद्गुरु आधारानंद स्वामीए पण मारी अने तमारी प्रेरणा माटे अपनावेली रीत। कई रीत? श्रीजी महाराज, मयाराम भट्टे जयरे 24 एकादशी विषय प्रश्न पूछा छे त्यारे श्रीजी महाराज एवं न बोलया कि हूँ तमने पद्म पुराणनी रीते वात करू छू, ए तो कीधु,
પણ સીધી વાત શરૂ ના કરી દીધી. પદ્મ પુરાણમાં 24 એકાદશીની વાત છે, ત્યાંથી જ મહારાજને 24 એકાદશીની વાત કરવાની છે. પણ શ્રીજી મહારાજે વાત કરતા પહેલા સદગુરુનું બીજ લાવ્યા. મહત્વનું એ છે, સદગુરુનું બીજ લાવ્યા કે રામાનંદ સ્વામી હતા એ આ સંપ્રદાયના મુખ્ય આચાર્ય રામાનંદ સ્વામી છે, આદ્ય આચાર્ય રામાનંદ સ્વામી છે. એ રામાનંદ સ્વામી એ એકાદશી કરતા, એ ઉદ્ધવજીનો અવતાર હતા, અનંત જીવોનો ઉદ્ધાર કરનારા અમારા ગુરુ રામાનંદ સ્વામી હતા. રામાનંદ સ્વામી અનંત જીવોનો ઉદ્ધાર કરનારા હતા એવું પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ સ્વયં કહે છે. આ વાતમાં ગુહ્ય રહસ્ય છુપાયેલું છે. કયું ગુહ્ય રહસ્ય? કે કોઈ પણ શાસ્ત્રની વાત જ્યારે આપણે, કોઈ આપણને પૂછે છે ને આપણે કહીએ, ત્યારે સૌથી પહેલાં બીજ લાવવું, મારા સદગુરુ થકી મને જે સમજાયું છે એવી હું આ વાત કરું છું. સદગુરુની કૃપાને ભૂલી જાય અને આપણી બુદ્ધિનો ડોળ જો અંદર ભળી જાય તો શાસ્ત્રના શબ્દ કરોડો જન્મ સુધી પણ સમજાતા નથી. શાસ્ત્રના શબ્દ એકાંતિક વિના બીજાને સમજાતા જ નથી એમ વચનામૃત કહે છે. એકાંતિક વિના શાસ્ત્રના શબ્દ સમજાતા નથી. શાસ્ત્રના શબ્દ અતિ ગુહ્ય હોય છે, એમનું રહસ્ય ગુહ્ય હોય છે. અને સત્પુરુષોના સમાગમ વિના, સત્પુરુષોની કૃપા વિના એકાંતિક ભાવને પમાતું નથી. વચનામૃતની અંદર એકાંતિકપણા સૌથી દુર્લભમાં દુર્લભ એકાંતિકપણું કીધું છે. લોયાના છઠ્ઠામાં સત્સંગ મળ્યા પછી દુર્લભમાં દુર્લભ હોય તો એકાંતિકપણું છે. ત્યાગી થવું સહેલું છે, હરિભગત થવું સહેલું છે, પરંતુ એકાંતિક થવું બેય માટે કઠણ છે. ભગવું કપડું પહેરવાથી પણ એકાંતિક નથી થઈ ગયા અને તિલક ચાંદલો કરી દઈએ, બહારનું ખાવાનું બંધ કરી દીધું એટલે પણ એકાંતિક નથી થઈ ગયા. એકાંતિકના લક્ષણ ધર્મ જ્ઞાન ભક્તિ અને વૈરાગ્ય ચારે ચાર જ્યારે ઉત્કૃષ્ટ જે શ્રીજી મહારાજનું જેવું નિરૂપણ છે એવું જ્યારે મારે અને તમારે વિશે આવે ત્યારે આપણે એકાંતિકપણાને પામ્યા. એવું એકાંતિકપણું દુર્લભમાં દુર્લભ સત્સંગ મળ્યા પછી છે. એવું એકાંતિકપણું મેળવવા માટેના ઉપાય વચનામૃતમાં બે જ જગ્યાએ છે. પ્રથમનું 60મું વચનામૃત અને સારંગપુરનું 11મું વચનામૃત. સારંગપુરના 11મામાં ભગવાનની કૃપા અને પ્રથમના 60મામાં એકાંતિક પુરુષ. ભગવાનની કૃપા હોય એ કૃપાના કારણે એકાંતિક પુરુષનો યોગ થાય અને એકાંતિક પુરુષનો યોગ થાય ને એકાંતિક પુરુષની આજ્ઞામાં આપણે વર્તીએ ત્યારે એકાંતિક ભાવ આપણામાં આવે. એકાંતિક ભાવ જ્યારે આપણામાં આવે ત્યારે શાસ્ત્રના શબ્દ આપણને જેવા છેવા ઉકલે, ત્યારે ઉકલે. શાસ્ત્રના રહસ્ય ત્યારે આપોઆપ ખુલે. શાસ્ત્રમાં લખેલું પરબ્રહ્મ તત્વ ભગવાન શ્રીહરિનું સર્વોપરીપણું એ આપણને અંદર દેખાવા લાગે, તરવા લાગે. દૂધ છે ને, દૂધ એની અંદર ઘી અંદર જ છે, પણ જેને મેળવતા આવડે છે ને એને ખબર પડે કે આની અંદરથી આવું આટલું ઘી નીકળશે, આ દૂધ આવું છે ને આટલા ફેટ છે ને એટલે એનું ઘી આટલું થશે. એની નજર જેની પહોંચે ને એને ખબર પડે. એમ શાસ્ત્રમાં ઘી સમાયેલું છે, શાસ્ત્ર દૂધ છે પણ એમાં રહસ્યમય ઘી છે. એકાંતિક પુરુષ થકી આપણે સમજીએ તો જ સમજાય, અથવા તો એકાંતિક પુરુષ પાસેથી એકાંતિકપણું પામેલો હોય ત્યારે સમજાય. અને એવો જે હોય, પહેલું જ આ વાક્યનું જે બીજ લાવે, જે શ્રીજી મહારાજ લાવ્યા, મારા ગુરુ રામાનંદ સ્વામી અનંત જીવોનું કલ્યાણ કર્યું, એમ ના કીધું હું ભગવાન છું, મેં અનંત જીવોનું કલ્યાણ કર્યું કરું છું. બીજ કોનું લાવ્યા? રામાનંદ સ્વામીનું. મુક્તાનંદ સ્વામી પાસે જ્યારે નીલકંઠવરની આવ્યા અને નીલકંઠવરની આવીને મુક્તાનંદ સ્વામીને પૂછ્યું, હું જ્યાં જ્યાં ગયો છું ત્યાં મેં 5 પ્રશ્ન પૂછ્યા છે, 5 પ્રશ્નના જવાબ મને આપે, મને કોઈ જગ્યાનો સંતોષકારક જવાબ નથી મળ્યો, હું તમને પણ પૂછું છું, જીવ ઈશ્વર માયા બ્રહ્મને પરબ્રહ્મ આનું મને સ્વરૂપ કહો. અને ત્યારે મુક્તાનંદ સ્વામીએ પણ ત્યાં ઉત્તર કરતા એમ જ કીધું કે મારા ગુરુ રામાનંદ સ્વામીની કૃપાથી મને જેવું સમજાયું છે એવું હું તમને કહું છું. યથાર્થ તો રામાનંદ સ્વામી જાણે છે. પછી સ્વામીએ 5
आज भेद है पांच तत्व स्वामी त्या उत्तर कर तरह श्रीजी महाराज ने आ पांच जीव ईश्वर माया ब्रह्म ने पर ब्रह्म जयरे स्वरूप मुक्तानंद स्वामी थकी सांभ्यू और मुक्तानंद स्वामी जे गुरु गुरु प्रत्येनी जेमनी शरणागति जोई गुरु प्रत्येनो जेमनो भाव जोयो पोते बद्धोज उत्तर पोते तात्विक पोते तत्वदर्शी हता भगवतदर्शी हता साधुता गुण संपन्न हता प्रभावशाली हता विद्वान हता छता पण ज्यारे रामानंद स्वामी नी कृपा थी अने यथार्थ तो मारा गुरु जाने आ वात ज्यारे नीलकंठवर्णी सांभळी छे त्यारे नीलकंठवर्णी ने एम थयुं छे के आदर्श साधु छे अठे द्वारका आने छोड़ीने काई जवुं नथी सदगुरु आधारानंद स्वामी आटलो मोटो हरिचरित्रामृत सागर जे सागर नी अंदर बधुं ज समाई जाए कई वात स्वामी अंदर नथी लखी 59 वर्षनी उमरे जेना हाथ ध्रुजे छे ने ताव आवे छे एवा मोटा पुरुष 59 वर्षनी उमरे वरतालना बुरजनी अंदर बेसीने हरिचरित्रामृत सागर ग्रंथ लखवानो शुरू करे अने सौथी पहला लखे ताते मम गुरु परम दयाला मुक्तानंद मुनि ही कृपाला ताकी कृपा से लिखत हूँ जैसे मारी ऊपर मारा गुरु मुक्तानंद स्वामी नी कृपा छे एने मने जेवा चरित्रों संभळाव्या छे एवा हूँ आ लखू छु एज आदर्श शिष्य छे एज आदर्श सेवक छे एज आदर्श मुमुक्षु छे के ज्यारे जे क्यारे पन पोतानु कर्तापनु लावतो नथी परब्रह्म पुरुषोत्तम नारायण पन पोताना सद्गुरु ने महान बतावे छे ए आपणने रस्तो शीखवाड़े छे महान बनवू ए महान कोईक ने जोया विना महान पासे रहया विना ने महान ने स्वीकार्या विना महान व्यक्तित्व ने स्वीकार्या विना आ जीवन एनु वजन जीव पर राख्या विना क्यारेय पण एकांतिक भाव के महानता आपणामां नथी आवती ए मोटा मोटाना जीवनमांथी देखाय मोटा मोटाना जीवनमांथी सतानंद स्वामीनु आखो जीवन चरित्र श्रीमद सत्संगी जीवननी अंदर आखू जीवन चरित्र लख्यू सूरत मुनि कीधु छे आखू जीवन चरित्र कीधु छे पोताना गुरु नु आखू जीवन चरित्र कीधु आ बधुज आपणने एवुं चोक्कस बतावे छे के ज्यारे पण कोई वात होय त्यारे आपणने आपणा आपणी उपर करेला आपणा सद्गुरुना उपकारो आपणा सद्गुरुए आपणने जे परब्रह्मनुं स्वरूप समजाव्युं होय धर्मना स्वरूप समजाव्या होय ज्ञाननु स्वरूप समझाव्यू होय भक्तिनु स्वरूप समझाव्यू होय आपणने जेटला कक्षा सुधी जेवू समझानू होय पण ए कृपाने भूलीए नहीं एने जाण्या पछी कोईनी कृपाथी आपणने मळेलू होय अने ज्यारे कोईक आपणी पासे लेवा आवे ने आपीए त्यारे चोक्कस एम कहीए आ तो एमनी कृपानू छे मारू नथी त्यांथी मने जेटलू मारी पात्रता प्रमाणे समझाव्यू छे एटलू हूँ आपी शकुं छुं बाकीनो यथार्थ तो एवा मोटा पुरुषो जाने एवा सद्गुरुओ मोटा पुरुषो मोटा एवा एकांतिक भक्तो एना आशीर्वाद एनी कृपा एनाथी थाय श्रीजी महाराजे अहीं आगळ सौ प्रथम रामानंद स्वामीनुं वर्णन कर्युं रामानंद स्वामीनी रामानंद स्वामीना प्रभावनुं रामानंद स्वामीनी मोटाईनुं रामानंद स्वामीनी महानतानुं वर्णन कर्युं परब्रह्म पुरुषोत्तम नारायण पोताना जीवनथी आपणने शीखवाड़े छे ए उद्धवजी ज रामानंद स्वामी रूपे अवतार धर्यो हतो अनंत जीवनो उद्धार करनारा अमारा गुरु रामानंद स्वामी हता तेओ श्रीकृष्ण भगवान ने प्रसन्न करवा माटे उत्साह ने हरख थी एकादशी नु व्रत करता हता घना ज सुग्यते स्वामी एकादशी नु व्रत मुख्य मान्यु हतु अने पोताना शिष्यों पासे पण ते व्रत करावी हतु शास्त्रों में तो भगवान ने प्रसन्न करवाना अपार साधन कह्या छे तेनो कोई पार पामतु नथी भगवान ने राजी करवाना बहु साधनों कीधा छे श्रीजी महाराज कहे छे अमारा गुरु रामानंद स्वामी पोते एकादशी नु व्रत करता ने पोताना आश्रितों ने करावता हवे मयाराम भट्ट ए कोना शिष्य हता रामानंद स्वामी ना ज हता पण श्रीजी महाराजे त्यां सभा में बीजा इतर आवीने बैठा होय ने ए प्रमाणे महाराजे बात करी के अमारा गुरु आवुं करावता ए फक्त एवी सभा नहीं होय जेनी अंदर रामानंद स्वामी ना आश्रितो के श्रीजी महाराजना ज आश्रितो बैठा होय बीजाय बैठा हशे एटले महाराजे एम ना कीधुं आपणा गुरु रामानंद स्वामी अमारा गुरु रामानंद स्वामी एम बात शुरू करी एवी रीते करी छे जेवी सभा होय ए प्रमाणे थाय
અપાર કે ફલ કહે હે જે તે. આપણાને અમારામાં પણ આટલો ફેર હોય, શાસ્ત્રમાં શા માટે આપણાના લખાનો અને શા માટે અમારા લખાનો, એનો પણ આપણે વિચાર કરીએ તો ભગવાનને મોટા આપણને બતાવે કે અહીં શબ્દ આવી રીતે આમ લખાનો હોય. અપાર કે ફલ કહે હે જે તે, એકાદશી મેં સબ હે તે તે, એકાદશી એક મેં આયે, એકાદશી એક મેં આયે, એસે તાકે પ્રતાપ રહાયે, એસે તાકે પ્રતાપ રહાયે. અપાર સાધનોનું ફળ જે બતાવવામાં આવ્યું છે તે બધું એક એકાદશીના વ્રતમાં જ આવી જાય છે, એવો તે એકાદશી વ્રતનો પ્રતાપ છે. મહારાજ એકાદશીનો મહિમા કહે છે અત્યારે. એકાદશી, ચોવીસ એકાદશીનું વર્ણન મહારાજ પાછળ કરશે, ઉત્પત્તિની વાત પણ કરશે. હવે બે ત્રણ તરંગ સુધી એકાદશીની ઉત્પત્તિ અને ચોવીસે ચોવીસ એકાદશીના આખા વિધિ, ચોવીસે ચોવીસ એકાદશીના નામ, એ બધું જ આપણે શ્રવણ કરવાનું છે. પણ એકાદશીનો મહિમા શું છે એ મહારાજ સૌથી પહેલા કહે છે. જેટલા વ્રતો, જેટલા તપ આદિ કહેવાતા હોય, જેટલા ભગવાનને રાજી કરવાના સાધનો શાસ્ત્રમાં લખેલા હોય, એ મધ્યે એક એકાદશીનું વ્રત એવું છે કે એમાં બધો જ પ્રતાપ આવી જાય છે. એ વ્રત એવું મોટું છે, વ્રતોનો રાજા છે એકાદશી. ચોવીસ કરે એકાદશી જે હું, વર્ષ વર્ષ મે આવે જોતે હું, હરિધામ પહોંચાવે તે હી, એસો હેતા કો મહિમા એ હી, હરિધામ પહોંચાવે તે હી, એસો હેતા કો મહિમા એ હી. એકાદશીનો તો એવો મહિમા છે, પ્રત્યેક વર્ષમાં આવતી ચોવીસ એકાદશીનું વ્રત જે કરે તેને તે વ્રત ભગવાનના ધામમાં પહોંચાડી દે છે. ચોવીસ એકાદશી કરવા માત્રથી ભગવાનના ધામમાં જવાય છે, આવું શ્રીજી મહારાજનું વચન છે. માટે એકાદશી તો આ કથા વાર્તા સાંભળવાવાળા ભગવાનના ભક્તો કરતા જ હોય, ના નથી, એકાદશી તો કરતા જ હોય. આ કથા જે સાંભળતા હશે એ ભગવાનનો ભગત એકે લગભગ એવો નહીં હોય જે એકાદશી ના કરતા હોય, એકાદશી કરતા જ હોય. પણ એકાદશી કેવી રીતે કરવી, એકાદશીને કેવી રીતે આપણે રાખવી આપણી પાસે, એ પણ સમજવા જેવું છે. શિક્ષાપત્રીની અંદર શ્રીજી મહારાજ અગ્નયશીમાં શ્લોકમાં કહે છે, અને જે સર્વ એકાદશીઓ તેમનું વ્રત જે તે આદર થકી કરવું, આદર થકી એકાદશીનું વ્રત કરવું. શિક્ષાપત્રી ભાષ્યની અંદર હવે જે સતાનંદ સ્વામી લખે છે એ હું વાંચું છું. શિક્ષાપત્રીમાં જે લખ્યું છે એ બારે માસની સુધી કે વધી બધી જ એકાદશીઓનું વ્રત, ઉપવાસ, પૂજા અને જાગરણ આદિ આદર સહિત ઉત્સવ સાથે કરવું. જાગરણી કરવાનું એકાદશી, પણ શરીરની તકલીફના ભયથી વ્રત છોડી દેવું, શરીરના ભયથી વ્રતને નહીં છોડવાનું. આજે ભગવાનના એવા પીવડા ઘનશ્યામ મહારાજને રાજી કરવા માટે વ્રત કરવાવાળા ભગવાનના સ્ત્રી ભક્તો છે કે જે લોકો જાન્યુઆરી મહિનાથી એકાદશીનું વ્રત કરે છે, જાગરણ કરે છે એકાદશી, નિર્જળા એકાદશી કરે છે અને જાગરણ કરે છે. ભગવાન એવા ભક્તો પર ચોક્કસ રાજી થાય, એને ભગવાન બળ આપે, હિંમત આપે, એવી ભક્તિ કરવાનું તાન રહે. કારણ કે એવી પ્રેરણાદાયી જીવન જીવતા ભગવાનના ભક્તો પૃથ્વી પર થોડાક તો જોશે ને. બધા જ એમ કહેશું આપણે કે એ તો ના થાય, ના થાય, ના થાય. હવે અમને એવું હતું કે જાગરણ તો આખી રાત કેમ થાય, પણ આ ભગવાનના ભક્તો જાગરણ કેવી રીતે કરતા હશે? આજ યુગમાં, આજ દેશમાં આખી રાત જાગરણ કરે છે, ભજન કરે છે, ભગવાન એમની ઉપર અતિશય રાજી થાય. આપણે એવું ના કરી શકીએ, પણ એવા ભગવાનના ભક્તોને બિરદાવી તો શકીએ.
भगवान ने अमने हिम्मत मळे एने माटे प्रार्थना तो करी शकीए अने एमांथी प्रेरणा पण मेळवी शकीए। आखी रात न जाग्ये तो रातना 12 वाग्या सुधी माळा तो करीए एवुं तो थई शके। निर्णय सिंधु में नारदजीए कह्युं छे, निरंतर भक्ति करनारा भगवत परायण भक्तोए दरेक पखवाड़िया में आवती दरेक एकादशीना दिवसे उपवास करवो। 8 वर्ष थी वधारे उमरना अने 80 वर्ष थी ओछी उमरना प्रत्येक मनुष्य बन्ने पखवाड़ियानी एकादशी दिवस उपवास करो। 8 वर्ष थी वधारे अने 80 वर्ष थी नीचेना होय एने आ करवू। जे मानस एकादशीना दिवसे अन्न खाय छे, लघु नारदीय अने हेमाद्रिमा कीधु छे, जे मानस एकादशीना दिवसे अन्न खाय छे ते पापी थाय छे। અને વિષ્ટા મૂત્ર અને પરુ જેમાં વહેતું હોય આવા વૈતરણી નામના નરકમાં તે પાપી પડે છે, એમાં કાંઈ સંશય નથી। આ એકાદશી જે ના કરતા એને સંભળાવવા કરે છે, જે કરે છે એને આગળ આવશે એવી રીતે કરવી, અને જે નથી કરતા એને આવું સંભળાવવું। ઘણા પરિવારોમાં એવું હોય કે બહેનો એકાદશી કરતા હોય પણ ભાઈઓ ના કરતા હોય, એ તો બધું તમને હોપ્યું કે તમારે કરવું, મારા માટે રોટલી ભાખરી કરી દેવી। રાજા બધાય પૃથ્વીના રાજા ચક્રવર્તી રાજાઓ એક દિવસ ભૂખ્યા ના રહી શકે, એ તો બહુ જુવાની હોય, શરીર સારું હોય, શેર શીરો પચાવી દે એવા હોય, એક દિવસ ભૂખ્યા ના રહી શકીએ? એ તો વહેલું અહીંથી જવા માટેની છે। જેવી સુધી એકાદશી તેવી જ વધી એકાદશી, તેવી જ સુધી બંને એકાદશીને એક સરખી જે માને વૈષ્ણવ છે। વ્રતને દિવસે વારે વારે પાણી ન પીવું, શિક્ષાપત્રી ભાષ્યમાં લખ્યું છે। જે દિવસ ઉપવાસ હોય ને ત્યારે વારે વારે પાણી ના પીવું, બાકી પાણીથી પેટ ભરાઈ જાય એટલે ભાઈ ભૂખ લાગવાનો પ્રશ્ન જ ના રહે। એક વખત પણ પાન બીડું ન ચાવવું, એ તો બરાબર છે, પાન બીડું તો ખાવાનું જ ન હોય। દિવસે ઊંઘવું, ઓકે, કયા કયા દોષ છે એ દોષ ગણાવ્યા છે। વ્રતને દિવસે વારે વારે પાણી પીવું એ દોષ, પાન બીડું ચાવવું એ દોષ, દિવસે ઊંઘવું, મૈથુન કરવું, આનાથી ઉપવાસનો નાશ થાય છે। શ્રદ્ધા વિનાના અને ક્રોધી માનસે કરેલું વ્રત નિરર્થક થાય છે। શ્રદ્ધા ના હોય, ઢોર લાંગણની જેમ મંડ્યો હોય કે હવે બાંધ્યો છે ખીલે એટલે શું કરવું, ખાવા કોઈ દેવાનું જ નથી, એ શ્રદ્ધા વિનાનો કહેવાય, એ નિરર્થક થયો। ક્રોધી હોય, ઉપવાસ કરે એટલે પછી શું વધે? ક્રોધ વધે। ખબર નથી તમને આજે ઉપવાસ છે, મારી જોડે માથાકૂટ ના કરતા, તે ભાઈ આના માટે ઉપવાસ કર્યો તે પાવર બતાવે, એના કરતા થોડું ફરાર કરીને ટાઢો થઈ જા, નહીં તો આ ગરમ ગરમ સગડી જેવો રહીશ। કારણ કે તપસ્વી હોય ને એમાં ક્રોધ બહુ હોય, તપ કરે છતાં ક્રોધ ના કરે ને એને વંદન, તપ કરતો હોય પણ ક્રોધ ના કરતો એને વંદન, કારણ કે તપ કરે એટલે ક્રોધ થાય જ। બ્રહ્મચર્ય નહીં પાળનારાને કોઈ પણ વ્રત ક્યારેય પણ સફળ થતું નથી। બ્રહ્મચર્ય વ્રતનો ભંગ કરીને જો વ્રત કરતો હોય તો એ વ્રત એનું ભગવાન માન્ય રાખતા નથી, ભંગ થઈ ગયો વ્રતનો। બીજી સ્ત્રીઓને જોવાથી, અડવાથી અને તેની સાથે વાતો કરવાથી પણ બ્રહ્મચર્ય તૂટી જાય છે, તથા પોતાની સ્ત્રીનો તો સમાગમ કરવાથી બ્રહ્મચર્ય તૂટે છે। જો સ્ત્રી હોય કે પુરુષ હોય પણ એકાદશીના દિવસે રડે, ક્રોધ કરે કે કોઈની સાથે કજ્જિયો કરે તો તત્કાળ ઉપવાસ કે વ્રતથી પડી જાય છે। હવે મોરિયાની ખીચડી બનાવી હોય અને પછી આપણે જમવા જોઈતું હોય એટલે મોરિયાની ખીચડી બનાવી દીધી હોય ઘરવાળાએ, અને પછી જાય પગ, શું બનાવ્યું છે? મોરિયો, મારે શું કરો, નાક ગાર્બેજમાં કંઈક બનાવ્યો, દૂધીનો હલવો કે કંઈક બનાવ્યો, ઢોકળાની ચટણી ને એવું બધું શું કરવાની આખો દિવસ ઘરમાં, આવો ક્રોધ કર્યો ને ગયું, ક્રોધ થયો એટલે વ્રતનો ભંગ થઈ ગયો। રડે તોય વ્રતનો, એટલે ભગવાનના વિયોગમાં રડે તો નહીં, દુઃખથી રડે તો બીજા કોઈ દુઃખથી, ભગવાનમાં પ્રેમના આંસુ પડે તો વાંધો નહીં, કોઈની સાથે કજ્જિયો કરે, ઝઘડો કરે તોય વ્રતનો ભંગ। બધી જાતના પાપોથી પાછા વળીને સદગુણ સંપન્ન રહેવું એકાદશીના દિવસે,
બધી જાતના ભોગોને છોડી દેવા, આનું નામ ઉપવાસ છે. ઉપવાસ કોનું નામ? તો કે બધી જાતના પાપોમાંથી પાછા વળવું અને બધા જ જાતના ભોગોને છોડી દેવા, એનું નામ ઉપવાસ છે. ઘણા ભગત તો એકાદશીના આગલે દી ફોન કરે, ફરાળી મંચુરિયન કેમ બને છે સ્વામી, એ કેમ બને? રીત લખી આપો એટલે ઘરવાળાને આપું તો બનાવે. ભલા આવી એકાદશીને કરવાની શું? કે જેને ભોગ કરતા ભોગ વધારી દીધો એને શું કરવી? ઠીક છે, ક્યારેક કોઈ પર્વોત્સવ એવો ઉત્સવ હોય, મંદિરમાં કંઈક મોટો ઉત્સવ છે તો બરાબર છે, ક્યારેક કોઈનો બર્થડે ઘરમાં આવી ગયો છે બરાબર, પણ રેગ્યુલર એકાદશી કરતા હોય ને તો પછી બહુ ચટાકા ફટાકામાં જવું નહીં. રેગ્યુલર થોડુંક સાદું ફરાળ કરીને આપણને ઘણી વખત તો અનાજ કરતાં ફરાળ બહુ સારું લાગે, તો એને બારસ નદી ફરી કરવું, પણ એકાદશીએ તો થોડી રજા આપી સાદું ફરાળ કરીને. રાંધેલા અન્નને જોવા આદિથી પણ, રાંધેલા અન્નને જોવાની પણ એકાદશીના દિવસે ના કીધી છે. હવે જે રાજાઓ પોતે એકાદશી ના કરતા હોય અને ઘરવાળાને ખખડાવતા હોય કે મારી માટે ભાખરી કરી દેજે, તારે કરવી હોય તો એકાદશી કર, એવા પૃથ્વી પરના મહારથીઓએ સાંભળવા જેવી વાત છે. અને એને રાંધી આપવા વાળાને પણ સાંભળવા જેવું છે. આગળ તો આવી ગયું નરકમાં જાય ખાવા વાળો, પણ રાંધેલા અન્નને દેખવું, સૂંઘવું, સંભાળવું, એના ગુણદોષ કેવા રાંધેલા અન્નના, કે બહુ સરસ, ઓહો બહુ સરસ, એના ગુણદોષની વાતો કરવી, બીજાને માટે રાંધવું, આ બધું ઉપવાસીએ ન કરવું. ઉપવાસી હોય ને એને બીજાને અર્થે રાંધવું નહીં, પણ આ માથાનો ફરેલો માગે તો કરવું શું? માથાનો ફરેલો હોય કે મારે તો જોશે જ તો શું કરવું, પણ અહીં કીધું છે રાંધવું નહીં. હે શુભે અશક્તો એ ઉપવાસમાં મૂળ. હવે આપણી વાત આવી, આપણે બધા એકાદશી કરીએ છીએ ને, એને કેવી રીતે કરવી? અશક્તો એ ઉપવાસમાં મૂળ, ફળ, દૂધ અને પાણી લેવું. આવ્યો આમાં કંઈ મંચુરિયન, ઢોકળા ચટણી, આંઢો, પત્તરના પાન, કાંઈ ના આવ્યું ને? ઉપવાસમાં મૂળ, ફળ, દૂધ અને પાણી, બધું જ, ગેસ ઉપર ચડ્યું ના હોય એવું લેવું. પરંતુ કોઈ પણ ડાયા મનુષ્ય એકાદશીના દિવસે અન્નનું ભોજન તો કરવું જ નહીં, આવું કહ્યું છે. હવે માની લો કે કોઈ ફળ લે છે, દૂધ લે છે, પાણી લે છે, મૂળ લે છે કંઈક, પણ એને પણ અષાઢ સુધી એકાદશી, અષાઢ સુધી એકાદશી એટલે દેવ પોઢી એકાદશી, પછી દેવ સૈની એટલે અરે દેવ પોઢી એકાદશી, પછી ભાદરવા સુધી હમણાં ગઈએ જળજીલની એકાદશી, અને કાર્તિક સુધી પ્રબોધિની એકાદશી, આ ત્રણ ઉપવાસને દિવસે જો મનુષ્ય મૂળ કે ફળાદિકનો આહાર કરે તો માનો મને છાતીમાં બાન કે ખીલો મારી રહ્યો છે. લો એવું કીધું. મંદિરમાં હોય, ઉત્સવ હોય, આજ્ઞા હોય, સંતોએ કરી હોય, કંઈ વાંધો નથી, એ તમે તમારા મનથી નથી જમ્યા, પણ આપણને એવું થઈ જાય કે ના આપણે સશક્ત છે તો કરવું જ જોઈએ, કરવું જ જોઈએ વ્રત સારી રીતે. એવું નહીં કે ખાવાનું એકલું, બધી જ ઇન્દ્રિયો, આંખ, નાક, સ્પર્શ, બધી જ બાબતની અંદરથી ભગવાન તરફ એકાદશીને જોડવી જોઈએ. એકાદશીનો એવો મોટો મહિમા છે. બાળક, વયોવૃદ્ધ અને રોગી સિવાય નાએ આ એકાદશીનું વ્રત આવી રીતે કરવાનું છે. હે રાજન, કીધું છે કે દસમ, એકાદશીને બારસ આ ત્રણ દિવસ સુધી ચંદન, પાનબીડું ને ફૂલમાળા વગેરે, સ્ત્રી સમાગમ, દિવસને નિંદ્રા, આ બધું તજી દેવું, અને વ્રતને દિવસે વિષ્ણુની પૂજાને જાગરણ ન કરવામાં આવે તો વ્રતનું ફળ અડધું થઈ જાય છે. પણ આપણે તો હવે આ યુગની અંદર અડધા જ ફળમાં સંતોષ માનવાનો, આપણે પૂરું ફળ ક્યાં જોઈએ? જેને પૂરું જોઈએ છે બધા જાગે છે, પણ અડધું થઈ જાય. એકાદશીને, એકાદશીએ દિન રાત કોઈ મનુષ્ય અન્ન ખાય તો ચાંદ્રાયણનું વ્રત એને કરવાનું, ખાધું હોય તો, એનાથી પછી શુદ્ધ થાય. ભગવાનના ભક્ત વૈષ્ણવોએ આ નીચે કહીએ તે વ્રતો નિત્ય કરવાના છે. બધી જ એકાદશીઓ, વામન દ્વાદશી, રામ જયંતિ એટલે આપણે હરિજયંતિ કરીએ, જન્માષ્ટમી, નૃસિ ચતુર્દશી, શિવરાત્રિ, આ તો બધાય વ્રતો કરવા. વ્રત ઉપવાસને દિવસ લોક વ્યવહારના કામો કરીને સમય ન વિતાવવો.
આવું આ શિક્ષાપત્રી ભાષ્યમાં એકાદશી કેમ કરવી એ આવું બધું વિસ્તારથી અલગ અલગ શાસ્ત્રનું પ્રમાણ લઈને સ્વામીએ લખ્યું છે. કોઈ કરોડો યજ્ઞ કરે, કોઈ નિત્ય કરોડો ગૌદાન કરે, કોઈ રોજ એક ભાર વજનનું સોનું દાનમાં આપે, બધાના પુણ્ય કરતાં એકાદશીનું પુણ્ય વધારે છે. પુણ્ય વધારે છે. એકાદશીના દિવસે ભગવાન દર્શન પણ આપે છે. જે જે ભગવાનના ભક્તોને દર્શન થયા, જેમ કે ધર્મદેવ અને બધાય ઋષિ મુનિઓ વૃંદાવનમાં ભેગા થયા ત્યારે બધાયને દર્શન, મોહિની એકાદશીના દિવસે ભગવાને વૃંદાવનને વિશે દર્શન આપ્યા છે. સતાનંદ સ્વામીને પણ બદ્રિકા આશ્રમમાં 6 મહિના સતાનંદ સ્વામી ત્યાં રહ્યા, ભગવાનની આરાધના કરી, ફળ ફ્રૂટ ત્યાં જે હતું એ જમ્યા, તપ કર્યું, તો 6 મહિને નરનારાયણ ભગવાને પણ સતાનંદ સ્વામીને દર્શન આપ્યા છે એમ શ્રીમદ સત્સંગી જીવન કહે છે. એટલે એકાદશીના દિવસે ભગવાનના ભક્તોને ભગવાને દર્શન આપ્યા છે એવા આખ્યાન પણ આપણે કાલે એક બે સાંભળશું. અને આગળ આની અંદર શ્રીજી મહારાજ જે એકાદશીનો મહિમા, એકાદશીની ઉત્પત્તિ કહેશે એના વિશે પણ વાતો સાંભળશું. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજની.